હેલો મિત્રો, આજે આપણે શેરનું મૂલ્યાંકનનું એક દાખલાની ગણતરી કરીશું. દાખલા નંબર 10 ગુજરાત યુનિવર્સિટી SY BCom નવેમ્બર 2014માં પૂછાયેલો છે. સીમા કંપની લિમિટેડ જવાબદારી અને મિલકતો આપણને આપેલી છે. વધારાની માહિતી: મકાનની કિંમત 3,50,000 ગણવી. પાઘડીની નવી કિંમત આપણને આપેલી છે 50,000 રૂપિયા. ડિવિડન્ડ વહેંચ્યા પહેલાનો નફો આપેલો છે 1,50,000 રૂપિયા. અપેક્ષિત વળતરનો દર આપેલો છે 15%. ઇક્વિટી શેરની વાજબી કિંમત શોધવાની છે. તો મિત્રો, જ્યારે પણ ઇક્વિટી શેરનું મૂલ્યાંકન કરવું હોય તેમાં કુલ 10 સ્ટેપ આવે છે. એ 10 સ્ટેપથી જ આપણને જવાબ મળી શકે છે. પણ એ ક્યારે? જ્યારે આપણને દાખલાની અંદર નવી પાઘડી ન આપેલી હોય ત્યારે. પરંતુ આપણને આ દાખલાની અંદર પાઘડીની કિંમત આપણને આપેલી છે, એટલે આપણે પ્રથમ 5 સ્ટેપની ગણતરી નથી, ત્યારબાદના આપણે સ્ટેપની ગણતરી કરીશું. તો મિત્રો, આપણે દાખલાનું સોલ્યુશન કરીએ એના પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને એકાઉન્ટના દાખલાના ગણતરી સાથેના વિડીયો આવે એ તમને સરળતાથી મળી રહે. જ્યારે પણ શેરનું મૂલ્યાંકન કરવું હોય ત્યારે આપણે ધંધામાં રોકાયેલી મૂડી શોધવી પડે છે. તો આપણે 6થા સ્ટેપથી ગણતરી કરીશું. તો ધંધામાં રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ જવાબદારી. કુલ મિલકતો આપણને આપેલી છે ને એના હવાલા પણ આપણને આપેલા છે. મકાનની કિંમત 3,50,000 રૂપિયા ગણવાની છે. ચોપડે કિંમત જે પણ આપણને 3 લાખ રૂપિયા આપેલી છે એની ગણતરી ધ્યાનમાં લેવાની નથી, આપણે બજાર કિંમત જ ધ્યાનમાં લેવાની છે 3,50,000 રૂપિયા. યંત્રોની બજાર કિંમત આપેલી નથી, એટલે ચોપડે કિંમત 2 લાખ રૂપિયા છે એ જ આપણે ધ્યાનમાં લઈશું. મિત્રો, જ્યારે પણ મિલકતો અને જવાબદારીની બજારની કિંમતનો હવાલો આપેલો હોય તો જ ગણતરી ધ્યાનમાં લેવી. બાકી આપણને ચોપડે કિંમત એટલે કે પાકા સરવૈયામાં જે કિંમત દર્શાવેલી હોય એ જ કિંમત આપણે ધંધામાં રોકાયેલી મૂડીની ગણતરીમાં લખવાની રહેશે. ત્યારબાદ છે રોકાણો 50,000 રૂપિયા. દેવાદારો આપણને હવાલો નથી આપેલો એટલે 50,000 રૂપિયા. રોકડ અને બેંક 1 લાખ રૂપિયા. એટલે આપણને અહીંયા કુલ મિલકતો મળી જશે. કુલ જવાબદારીમાં કઈ કઈ છે? તો 10% ડિબેન્ચર 1 લાખ રૂપિયા, લેણદારો 1 લાખ રૂપિયા, દેવી હુંડી 50,000 રૂપિયા. કુલ મિલકતો મળશે આપણને 7,50,000 રૂપિયા અને કુલ જવાબદારી આપણને મળશે 2,50,000 રૂપિયા. ચોખ્ખી મિલકતો બરાબર 7,50,000 માઇનસ 2,50,000 એટલે આપણને ચોખ્ખી મિલકતો મળશે 5 લાખ રૂપિયા. ત્યાંમાંથી આપણે પ્રેફરન્સ શેર મૂડી આપણે બાદ કરવાની છે. 1 લાખ રૂપિયા પ્રેફરન્સ શેર મૂડી આપેલી છે, બાદ કરીશું એટલે ધંધામાં રોકાયેલી મૂડી મળશે આપણને 4 લાખ રૂપિયા. એને ઇક્વિટી શેર હોલ્ડરો માટેની ચોખ્ખી મિલકતો પણ કહેવામાં આવે છે. બીજા નંબરનો સ્ટેપ છે પાઘડી અને બિન ધંધાકીય રોકાણ સાથેની ચોખ્ખી મિલકતો. મિત્રો, અહીંયા આપણને દાખલાની અંદર નવી પાઘડી આપેલી છે, નવી પાઘડીની જ ગણતરી ધ્યાનમાં લઈશું. તો રોકાયેલી મૂડી એટલે સ્ટેપ નંબર 1માં જે પણ જવાબ આવે છે તે પ્લસ નવી પાઘડી આપણને આપેલી છે હવાલાની અંદર. પાઘડીની કિંમત 50,000 ગણવી પ્લસ બિન ધંધાકીય રોકાણો. દાખલાની અંદર જો આપેલા હોય, અહીંયા રોકાણો આપણને આપેલા છે પણ રોકાણો 2 પ્રકારના હોય છે. એક ધંધાકીય રોકાણ હોય છે અને એક બિન ધંધાકીય રોકાણો હોય છે. અહીંયા કોઈ પણ જાતની માહિતી આપેલી નથી, એટલે રોકાણો એ ધંધાકીય રોકાણો ધારી લેવા પડે. એટલે આપણને પાઘડી અને બિન ધંધાકીય રોકાણો સાથેની ચોખ્ખી મિલકતો મળશે 4,50,000 રૂપિયા. ત્યારબાદ સ્ટેપ નંબર 3 છે આંતરિક કિંમત શોધવી પડે, કારણ કે વાજબી કિંમત શોધવા માટે આંતરિક કિંમત તથા બજાર કિંમત શોધવી પડે છે. એટલે આંતરિક કિંમત બરાબર ચોખ્ખી મિલકતો, એટલે આપણે અહીંયા જે પણ જવાબ મળે છે તે ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. એટલે 4,50,000 ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા કઈ રીતે મળશે આપણને? ઇક્વિટી શેર મૂડી દાખલાની અંદર આપેલી છે 3 લાખ રૂપિયા ભાગ્યા શેર દીઠ ભરપાઈ થયેલી રકમ કેટલી આપેલી છે? 100 રૂપિયા. 3 લાખ ભાગ્યા 100, જવાબ આપણને મળશે 3,000 શેર. એ 3,000 શેર આપણે ભાગાકારમાં મૂકીશું એટલે આપણને આંતરિક કિંમત મળશે 150 રૂપિયા. ત્યારબાદ સ્ટેપ નંબર 4 છે ડિવિડન્ડનો દર શોધવાનો છે. ઇક્વિટી શેર માટેનો નફો ભાગ્યા ઇક્વિટી શેર મૂડી ગુણ્યા 100. ઇક્વિટી શેર માટેનો નફો આપણે શોધવાનો છે, કારણ કે આપણને ત્રીજા નંબરના હવાલામાં ડિવિડન્ડ વેચ્યા પહેલાનો ચોખ્ખો નફો આપેલો છે 1,50,000 રૂપિયા. તેમાંથી આપણે પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ બાદ કરીશું તો પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ કેટલું આવશે? 1 લાખ ગુણ્યા 10% એટલે 10,000 રૂપિયા આવશે. તો ઇક્વિટી શેર માટેનો નફો બરાબર સરેરાશ નફો માઇનસ પ્રેફરન્સ શેર ડિવિડન્ડ 1,50,000 માઇનસ 10,000 આપણને જવાબ મળશે 1,40,000. તો ઇક્વિટી શેર માટેનો નફો મળી ગયો આપણને 1,40,000 રૂપિયા ભાગ્યા ઇક્વિટી શેર મૂડી. ઇક્વિટી શેર મૂડી કેટલી આપેલી છે? 3 લાખ રૂપિયા ગુણ્યા 100. તો ડિવિડન્ડનો દર મળશે આપણને 46.67%. ત્યારબાદ આપણે બજાર કિંમત શોધવી પડે. તો બજાર કિંમત બરાબર ડિવિડન્ડનો દર ભાગ્યા આંતરિક વળતરનો દર ગુણ્યા શેર દીઠ ભરપાઈ થયેલી રકમ. તો ડિવિડન્ડનો દરનો આપણને જવાબ મળ્યો છે 46.67% ભાગ્યા આંતરિક વળતરનો દર આપણને કેટલો આપેલો છે? 15% આપણને આપેલો છે. તો ભાગ્યા 15 ગુણ્યા 100, તો આપણને બજાર કિંમત મળશે 311.11 રૂપિયા. ત્યારબાદ આપણને વાજબી કિંમત શોધવાનું કીધું છે. તો વાજબી કિંમત બરાબર આંતરિક કિંમત એટલે સ્ટેપ નંબર 3માં જે પણ જવાબ આવ્યો છે તે પ્લસ બજાર કિંમત એટલે સ્ટેપ નંબર 5માં જવાબ આવ્યો છે તે. એટલે 150 રૂપિયા આંતરિક કિંમત પ્લસ બજાર કિંમત આપણને મળે છે 311.11 રૂપિયા ભાગ્યા 2, આપણને વાજબી કિંમત મળશે
₹230.57. મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને એકાઉન્ટના જે પણ દાખલાનું સોલ્યુશન મુકાય છે એ તમને સરળતાથી મળી રહે. થેન્ક યુ.